હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુંમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. સ્ટફ પરાઠાની વાત આવે ને ત્યારે આપણે બહુ બધી વેરાયટીઓ ખાધી હશે, જેમ કે આલુ પરાઠા, પ્યાજ પરાઠા, પનીર પરાઠા. એમાં જ એક સરસ મજાની વેરાયટી બનવાની છે જે આપણને શીખવવાના છે ઉર્વી ગજ્જર. આવો એમને બોલાવી લઈએ. કેમ છો ઉર્વી? એકદમ મજામાં. ગુજરાતી રસોડુંમાં તમારું સ્વાગત છે. થેન્ક યુ. તો જે તમે કીધું કે સ્ટફ પરાઠાની વાત આવે તો બહુ જ બધી વેરાયટી હોય આજકાલ. તો આલુ પરાઠા, પનીર પરાઠા, ચીઝ પરાઠા, એમાં એક નવી વેરાયટી તમે લઈને આવ્યા છો, એ કઈ છે? આજે હું મેક્સિકન પરાઠા શીખવાડવાની છું. અરે વાહ! એટલે મેક્સિકન ફ્લેવરનું સ્ટફિંગ બનશે, એવા મસ્ત મેક્સિકન પરાઠા બનવાના છે. એના માટે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે? એના માટે સ્ટફિંગ બનાવવા માટે આપણે મકાઈ છે, ડુંગળી છે, પનીર છે, કેપ્સિકમ છે, ઝીણું સમારેલું લસણ છે, ચીલી ફ્લેક્સ, મીઠું, પેરી પેરી મસાલો છે, ઓરેગાનો છે અને આ મેક્સિકન સિઝનિંગ છે. ઓકે. અને લોટ બાંધવા માટે આપણે મેંદો લીધો છે અને આ તેલ અને પાણી. તો સરસ મજાના મેક્સિકન પરાઠા બનવાના છે. એના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જોઈ લીધા. હવે બનાવવાની શરૂઆત કરીએ? ચોક્કસ. સૌપ્રથમ આપણે એનું સ્ટફિંગ બનાવી દઈશું. ઓકે. હવે આપણે પેનમાં 1 ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર લસણ છે એ નાખીશું. આપણે 1 ચમચી જેટલું લસણ લીધું છે, એ પણ ઝીણું સમારેલું. ઓકે. એ નાખી દઈશું. મેક્સિકન રેસીપી હોય ને તો એમાં લસણનો જે ટેસ્ટ હોય છે ને એ બહુ જ સરસ આવતો હોય છે. આપણે એને સાંતળી લઈશું. એકદમ જ આછા ગુલાબી કલરનું થાય ત્યાં સુધી થવા દઈશું. ત્રણ ચમચી જેટલા લઈશું. એની સાથે 3 ચમચી જેટલી ડુંગળી છે એ લઈ લઈશું. એને સાંતળી લઈશું. ડુંગળીની થોડી એવી કચાશ નીકળી જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું, લગભગ 2 થી 3 મિનિટ માટે. અત્યારે આપણે એક જ કલરના કેપ્સિકમ લીધા છે, બટ તમે આમાં 3 અલગ અલગ કલરના કેપ્સિકમ છે એ પણ લઈ શકો છો. પર્પલ કેબેજ છે, બ્રોકલી છે, એ બધું બીજું તમને પસંદ હોય તો તમે એ પણ લઈ શકો છો. એટલે આપણે ઈચ્છા મુજબ અંદર જે સ્ટફિંગ છે એમાં આપણે પ્લસ માઇનસ બધું કરી શકીએ. આપણે જે મસાલા છે એ આપણે મેક્સિકન લઈશું. આપણું થઈ ગયું છે. હવે એની અંદર મકાઈ લીધી છે, અડધો કપ બાફેલી અમેરિકન મકાઈ છે એ લઈ લઈશું. એની સાથે 1 કપ જેટલું છીણેલું પનીર છે એ લઈ લઈશું. અત્યારે આપણે પનીરને છીણીને લીધું છે, પણ તમને જો નાના નાના પીસીસમાં બી લેવું હોય તો બી તમે લઈ શકો છો. બટ અત્યારે આપણે સ્ટફિંગ કરી રીતે ભરવાનું છે પરાઠામાં, તો જો છીણેલું હશે તો ભરવામાં પણ બહુ સરળતા રહેશે. મકાઈનું આપણે પ્રોમિનન્ટ પ્રમાણમાં સારા એવા પ્રમાણમાં લઈએ છીએ, એટલે ટેસ્ટ પણ એવો સરસ આવશે. અને આ એકદમ જ કલરિંગ રેસીપી છે. તે ગ્રીન કલરના કેપ્સિકમ છે, મકાઈ છે અને પનીર છે, તો એકદમ જ આમ કલરિંગ દેખાશે. હવે એની અંદર બધા મસાલા કરી દઈશું. મીઠું સ્વાદ અનુસાર. આપણે લોટ બાંધવાના છે એમાં બી આપણે મીઠું લઈશું, તો આપણે એ પ્રમાણે જ લઈશું. ચીલી ફ્લેક્સ છે, 1 નાની ચમચી છે, પણ તમે તમારા ટેસ્ટ મુજબ ઓછું વધતું કરી શકો છો. ઓરેગાનો છે, એ પણ 1 નાની ચમચી. આપણે પેરી પેરી મસાલો લેવાના છે, એ પણ થોડો સ્પાઇસી હશે એટલે એ પ્રમાણે. હા, પેરી પેરી મસાલો છે એ પણ 1 ચમચી. અને 1 નાની ચમચી આ મેક્સિકન સિઝનિંગ છે એ લઈશું. બરોબર મિક્સ કરી લઈશું. આપણે 1 મિનિટ સુધી થવા દઈશું કે બધા મસાલા છે પ્રોપર રીતના મિક્સ થઈ જાય. ઓકે. આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને ઠંડુ કરવા મૂકી દઈએ અને ત્યાં સુધી આપણે લોટ બાંધી દઈએ. હવે મેક્સિકન પરાઠા છે એનું આપણે લોટ બાંધવાનો છે. ઓકે. તો એના માટે અત્યારે આપણે મેંદો લીધો છે 1 કપ.
અત્યારે આપણે મેંદો લીધો છે, પણ આની જગ્યાએ તમે ઘઉં પણ લઈ શકો છો, મલ્ટીગ્રેન લોટ બી લઈ શકો છો, કાં તો બંને સરખા પ્રમાણમાં બી લઈ શકો છો. મસાલા કરી લઈએ. મીઠું સ્વાદ અનુસાર. આપણે પરાઠામાં પણ થોડીક મેક્સિકન ફ્લેવર આપીએ છીએ, એટલે એમાં આપણે ઓરેગાનો નાખીએ છીએ, એ પણ એક નાની ચમચી. ચીલી ફ્લેક્સ એ પણ એક નાની ચમચી લઈએ છીએ. એ અડધી ચમચી જેટલો આપણે પેરી પેરી મસાલો છે એ લઈએ છીએ. 1 ચમચી તેલ લઈશું. આ બધું પ્રોપર મિક્સ કરી અને એનો આપણે લોટ બાંધી દઈશું. જરૂર મુજબ પાણી નાખી દઈશું. હવે આપણી મેંદાની કણક છે એ પણ તૈયાર છે, તો આપણે એના પરોઠા બનાવી દઈએ. મીડિયમ સાઇઝમાં આપણે એક લુઓ લઈએ છીએ. કામણવાળો કરી લઈએ અને હવે આપણે એમાં સ્ટફિંગ છે એ ભરી લઈશું. આપણે થોડું થીક રાખવાનું છે, કારણ કે આપણું જે સ્ટફિંગ છે એ થોડું ડ્રાય છે, હા, એટલે બહુ પતલું હશે તો એ ફાટી જશે. યસ. 2 મોટી ચમચી જેટલું સ્ટફિંગ આપણે લઈ લઈશું. અને ઉપર ચીઝ છીણી દઈશું. એકાદ ચમચી જેટલું આપણે ચીઝ લઈ લીધું છે. હવે આ બધાને મિક્સ કરી અને ફરી પાછો આપણે લુઓ બનાવી દઈશું. અને એકદમ જ હળવા હાથે આપણે એનો પરોઠા બનાવી દઈશું. અને એક બાજુ આપણે તવો પણ ગરમ એક બાજુ આપણે તવો પણ ગરમ કરવા મૂકી દીધો છે. જો લોટ વ્યવસ્થિત બંધાયો હશે તો જે ફાટવાનો જે બીક છે એ નહીં રહે. અને આપણે થોડું એવી જાડી જ રોટલી રાખવાની છે આમાં, કારણ કે આપણે એની અંદર જે બી લીધું છે કેપ્સિકમ અને ડુંગળી, એના લીધે પાણી પણ છૂટે, તો એના લીધે આપણે થોડી એવી જાડી રોટલી રાખીશું. તવો પણ ગરમ થઈ ગયો છે, પરોઠું છે આપણે એને શેકી દઈશું. બંને બાજુ આછા બદામી કલરનું શેકવા દેવાનું છે. એવી જ રીતે આપણે બીજું બનાવી લઈએ. જોઈ લઈશું. બસ આવું જેવું આછા બદામી કલરનું આપણે થવા દેવાનું છે બંને બાજુ. એ બાજુ એમાં આપણે મિશ્રણ ભરી દઈશું. આ મિશ્રણ તમારે સલાડની જેમ ખાવું હોય ને તો પણ બહુ સરસ લાગે છે. ચીઝ છીણી દઈશું. એકદમ જ ક્રિસ્પી સરસ થઈ રહ્યા છે. આપણે મેંદો લીધો છે એટલે એનું પોટ બી એકદમ ક્રિસ્પી થઈ ગયું હશે. હવે પરોઠા શેકાઈ ગયા છે અને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. હવે આપણા મેક્સિકન પરોઠા તૈયાર છે. આપણે એને કટ કરીને સર્વ કરી દઈશું. એકદમ સરસ ક્રિસ્પી થયા છે. આપણે જે અંદર ચીઝ નાખ્યું છે, પનીર નાખ્યું છે, એ બી એકદમ સરસ મેલ્ટ થઈ ગયું છે, એટલે એનો બી લુક બહુ સરસ લાગશે. અને જ્યારે ખરીદશે ત્યારે ચીઝ આવશે ને, આમ ફ્લેવરનો આમ બ્લાસ્ટ થશે મોઢામાં.
હવે કેપ્સિકમ છે એનાથી આપણે એને ગાર્નિશ કરી લઈશું. તો તૈયાર છે આપણા મેક્સિકન પરાઠા.